गुजरात राज्य में ज्यारथी एंजीनियरिंग क्षेत्र विकास ने कारकिर्दी की शुरुआत थी त्यारथी ज एंजीनियरिंग कॉलेजों शुरू थई रही छे। जूनागढ़ तेमज गीर सोमनाथ और पोरबंदर सहित जिल्ला में सौ प्रथम इंजीनियरिंग कॉलेज शुरू करने बिरुद नोबल एंजीनियरिंग ने प्राप्त थई रही है। त्यारे नोबल ग्रुप ऑफ इंस्टिट्यूशन के जे 7 लाख चौरस मीटर में पथरायेल भव्य इन्फ्रास्ट्रक्चर धरावती एक खूब सुंदर कॉलेज है जेमा विद्यार्थीओ प्रवेश मेळववा माटे हमेशा उत्सुक रहता होय छे। अत्यारे लॉकडाउन अने कोविड-19 ने कारणे जे बहार अथवा तो अन्य विदेश में अभ्यास करवा गयेला विद्यार्थीओना परिवारनी जे मनोदशा छे आ मनोदशा उपर प्रकाश फेंकता पूर्व डेप्यूटी मेयर अने नोबल ग्रुप ऑफ इंस्टिट्यूशनना वाइस चेरमेन गिरीशभाई कोटेचाए स्पष्ट कर्युं छे के जूनागढ़मां ज हवे शिक्षण क्षेत्रे सुंदर शिक्षण सुंदर सुविधा प्राप्त थई छे, त्यारे घर आंगणे जो शिक्षण मळतुं होय तो शा माटे आपणे अहींथी दूर जवुं जोईए। नोबल कॉलेज सुंदर इन्फ्रास्ट्रक्चर धरावे छे, त्यारे नोबल કોલેજની વિવિધ ફેકલ્ટીઝમાં પ્રવેશ મેળવવા માટે વિદ્યાર્થી અને વાલીઓએ આગળ આવવું જોઈએ તેવી ભારપૂર્વક અપીલ વાઇસ ચેરમેન ગિરીશભાઈ કોટેચાએ કરી છે। આખો વર્લ્ડ અત્યારે કોરોનાની મહામારીમાં એટલી હદ સુધી મુસીબતમાં આવી ગયું છે કે એની આપણે કલ્પના જ ન કરી શકીએ। મારે આજે જૂનાગઢના પ્રજાજનોને ખાસ નમ્ર વિનંતી છે કે મારો તો પહેલેથી એક મત હતો કે ભાઈ આપણા દીકરા ભણે પણ રહેવા આપણી પાસે જોઈએ। આજ મને એટલી ખબર છે કે લગભગ 2 લાખ તો ખાલી અમેરિકાની અંદર જેટલા વિદ્યાર્થીઓ ભણવા ગયા છે એને ભણતર છોડીને પાછું ઇન્ડિયા આવતું રહેવું છે, પણ ત્યાંથી અહીંયા આવવા નથી દેતા, કોઈ પ્લેન ચાલુ નથી। અને હજી આ મહામારી કેટલો ટાઈમ હાલશે એનું કંઈ નક્કી નથી, કદાચ 1 વર્ષ 2 વર્ષ 5 વર્ષ પણ કાઢે। અમદાવાદ ભણતા છોકરાઓને આપણે જૂનાગઢ ન લઈ આવીએ કે બોમ્બે હોય તો એને આપણે આપણી ત્યાં ન લઈ આવીએ કે મા બાપની નિંદર હરામ થઈ ગઈ છે। મારી બધા જ્યાં પણ તમારી ત્યાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે કોલેજો છે, જૂનાગઢ તો આજે શિક્ષણનું હબ બની ગયું છે અને કેવા સરસ આજે અમને એટલી ખબર છે કે જૂનાગઢમાં પહેલી એન્જિનિયરિંગ કોલેજ નોબલ ગ્રુપ આખું લઈ આવ્યું હતું, ત્યારે 3 જિલ્લામાં પોરબંદર જિલ્લા અમરેલી જિલ્લા ગીર સોમનાથ જિલ્લા અને જૂનાગઢમાં પહેલી વહેલી નોબલ એન્જિનિયરિંગ કોલેજ જૂનાગઢની અંદર અમે લોકો લઈ આવ્યા હતા। અમારો એવો કોઈ આગ્રહ નથી કે તમે અમારી કોલેજમાં, પણ એટલી વાત એક મગજમાં રાખો કે જ્યાં ભણતર સારું હોય પૂરી સુવિધા આપતી હોય, ખાલી કાગળ ઉપરની કોલેજ નહીં, મને એટલી ખબર છે કે આખા સૌરાષ્ટ્રની અંદર બેસ્ટમાં બેસ્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય બહારના લોકો પણ આવીને કહે છે તો એ નોબલનું છે। 7 લાખ ફૂટનું જ્યારે બાંધકામ હોય, અવળું સ્ટેડિયમ હોય, વિદ્યાર્થીઓને આજે પણ અમે ઓનલાઈન બધા વિદ્યાર્થીઓને ભણાવીએ છીએ, તો મા બાપે હવે પછી ખાસ ધ્યાન રાખવું પડશે। આજે દીકરા દીકરીઓ બહાર ભણવા જતા હોય તો કેટલો ખર્ચો થતો હોય છે, તમે તમારા ઘરનું એસ્ટિમેટ વીખીને પણ તમે મા બાપની ફરજ બજાવતા હોય કે ભાઈ દીકરો વાહ ભણવા જાય વાહ ભણવા જાય, પણ ત્યાં ભણવાનું કે જૂનાગઢમાં ભણવાનું બધું એક સરખું જ છે। જીટીયુનું પેપર જે અમદાવાદ નીકળે, સુરત નીકળે, બરોડા નીકળે, એ જ પેપર અહીંયા જ હોય છે। અહીંયા જૂનાગઢની અંદર આજે ખૂબ સારું શિક્ષણ મળે છે, હમણાં જ 12માનું રિઝલ્ટ આવ્યું તો જૂનાગઢના 5 વિદ્યાર્થીઓ આખા ગુજરાતના બોર્ડમાં ખાલી જૂનાગઢના જ 5 વિદ્યાર્થીઓ આવ્યા છે। આપણી પાસે ટેલેન્ટ છે, મા બાપ પાસે રહે તો મા બાપની હારે રહેવાનો પણ એક મોકો મળશે અને વિદ્યાર્થીઓને ખૂબ સારું ભણતર જ્યારે જૂનાગઢમાં મળતું હોય તો બીજે જવાની જરૂર નથી। ફરીને કુદરતને પ્રાર્થના કરીએ કે આપણે આ મહામારી કોરોનામાંથીને બહાર નીકળીએ અને વિદ્યાર્થીઓને દીકરા દીકરીઓને આપણી પાસે રાખીએ અને અહીંનું આપણું શિક્ષણ આપીએ, એટલી જ નમ્ર વિનંતી।